नमस्कार विद्यार्थी मित्रों, चैप्टर बेनी अंदर आज आप स्वाध्याय 14मो दाखलो गणवा आ दाखलो घणो मोटो से बराबर ने मारा करता गणतरी करवानी तमारे वधारे आवशे एटले तमारे वधारे मेहनत करवी पड़शे। ध्यान थोड़ूं काय राखजो। दाखलानी बैठे बैठे तमे कॉपी मारी देता नी वीडियामांथी बराबर ने, तमारे खास करीने गणतरी तमारी जाते करवानी छे तो आ दाखलो समझाशे अने तमने आवडशे। तो आ दाखलानी अंदर माहिती तमने के आ रीते आपेली छे कि 1.5 माइक्रोकूलम अने 2.5 माइक्रोकूलमना विद्युत भार धरावता बे नाना गोला वच्चेनू अंतर 30 सेंटीमीटर से। तो नीचेना स्थानों विद्युत क्षेत्र अने विद्युत स्थितिमान गणो। क्या क्या स्थानों? तो के बे विद्युत भारों ने जोड़ती रेखा ना मध्य बिंदुए अने बीजू विद्युत भारों ने जोड़ती रेखा ने लंब अने मध्य बिंदु माथी पसार थती होय एवी रेखा पर 15 सेंटीमीटर अंतरे तमारे बे काम करवाना छे। एक तो विद्युत क्षेत्र गणवानुं छे अने बीजू विद्युत स्थितिमान गणवानुं छे, बराबर ने। तो पहलो प्रश्न सोल्व करीए आपणे। तो पहलो प्रश्न शुं छे? बे विद्युत भारोने जोड़ती रेखाना मध्य बिंदु पर, बराबर ने। तो पहला तमारे आकृति दोरवानो प्रयत्न करिए कि रकम में तमने बे नाना गोला आपेला छे। आपणे आ गोला ने बिंदुवत विद्युत भार कहीए। पहला गोला ऊपर केटलो विद्युत भार छे जुओ तो 1.5 माइक्रोकूलम। बीजा ऊपर छे विद्युत भार छे ने आपणे Q2 कही दीए, ए आपो रकम में 2.5 माइक्रोकूलम। आ बे गोला वच्चेनुं अंतर आप्युं 30 सेंटीमीटर, बराबर ने। ओके, हालो तो बन्ने विद्युत भारोने जोड़ती रेखाना मध्य बिंदु एटले के अहींया तमारे विद्युत क्षेत्र अने विद्युत स्थितिमान गणवानुं छे। मध्य बिंदुने कही दीए आपणे ओ, तो अहींथी अहीं सुधीनुं जे अंतर छे एटले के मध्य बिंदुथी पहला विद्युत भारनुं अंतर एने आपणे R1 कही दीए, तमने वांधो न होय तो। અને મધ્ય બિંદુથી બીજા વિદ્યુત ભારના અંતરને આપણે R2 કહી દઈએ। તો આ અંતર કેટલું હોય? ટોટલ 30 છે તો આ એના કરતાં અડધું હોય એટલે 15 સેન્ટીમીટર। આ અંતરે કેટલું હશે? 15 સેન્ટીમીટર। તો પહેલાં આપણે વિદ્યુત સ્થિતિમાન ગણી નાખીએ, બરાબર ને, એ સરળતાથી મળી જશે। કારણ કે વિદ્યુત સ્થિતિમાન કેવી રાશિ છે? અદિશ રાશિ, એટલે દિશાનો તો કોઈ પ્રશ્ન રહેવાનો નથી। તો એની અંદર બે વસ્તુ ગણવાની છે, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન। તો પહેલા આપણે વિદ્યુત સ્થિતિમાન ગણીએ। ઓ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન, તો મને કહેશો ઓ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કોને લીધે હોય? તો કે જેટલા વિદ્યુત ભાર હોય એને લીધે હોય। તો એ કાંઈ પહેલો છે ને અહીંયા બીજો છે, તો પહેલાને લીધે જે સ્થિતિમાન મળે એને V1 કહી દઈએ અને બીજાને લીધે મળે એને આપણે V2 કહી દઈએ। બેનો સીધો સરવાળો થશે। હવે V1 એટલે પહેલાંનું વિદ્યુત સ્થિતિમાન, તો પહેલાં વિદ્યુત ભાર માટે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર આવું લખીએ કે KQ1/R1 પ્લસ બીજાને લીધે જે સ્થિતિમાન મળે એને શું કહી દઈએ આપણે? KQ2/R2। હવે આ બંનેમાંથી તમે K કોમન કાઢી શકો ખરા, તો Kને કોમન કાઢી નાખો, Q1/R1 રહેશે, બરાબર ને। અહીંયા બીમાંથી કોમન K નીકળી જાય તો અહીંયા શું રહેવાનું હોય? કયો પ્લસ Q2/R2। K તમને ખબર છે, Q1 ખબર છે, R1 ખબર છે, R2 ખબર છે, કિંમત મૂકતા જાઓ તો VO=2। હાલો K બરાબર કેટલા મૂકશો? 9×10^9, બરાબર ને। ઓકે, હાલો Q1 બરાબર કેટલા મૂકશો? 1.5 માઇક્રોકુલમ, 1.5 × 5 માઇક્રો એટલે 10^-6, બરાબર। ઓકે, હાલો R1 એટલે પહેલાંનું ઓથી અંતર। R1 કેટલું છે? 15 સેન્ટીમીટર, અને મીટરમાં ફેરવો તો 0.15 પ્લસ Q2 ની કિંમત મૂકવાની છે। Q2 કેટલા છે? 2.5 માઇક્રોકુલમ,
तो 2.5 माइक्रो એટલે 10 ની માથે થાય -6 ઘાત અપોન શું આવશે કયો r2 તો r2 કેટલા છે 0.15 હવે આ દાખલામાં જો થોડીક સરળતા કરી તમે આમ કરી શકો ખરા છેદમાં 0.15 કોમન નીકળે છે અંશમાંથી 10 ની માથે -6 ઘાત કોમન નીકળે છે એટલે vo શું થાય 9 10 ની 9 ઘાત બરાબર ને છેદમાંથી 0.15 કોમન કાઢી નાખો ઈ છેદમાં આવી જશે બરાબર ગુણ્યા બીજું શું કોમન નીકળે તો કે 10 ની માથે -6 ઘાત કોમન નીકળે તો હવે કૌંસમાં શું રહેવાનું છે જુઓ તો તો 1.5 પ્લસ શું રહેવાના 2.5 વીઓ ના વીઓ 1.5 પ્લસ 2.5 એટલે 4 થવાના બરાબર ને પાકું ને 4 ગુણ્યા 9 કરો તો 37 થશે 9 ઘાતમાંથી 6 ઘાત બાદ કરો એટલે 3 ઘાત આવશે ના છેદમાં 0.15 અને હવે આ બધાનો હિસાબ કરીને તમે ડિજિટ ખસેડશો તો વિધુ સ્થિતિમાન મારે ભૂલ ન થતી હોય તો 2.4 ગુણ્યા 10 ની 4 ઘાત આવશે આના ભાગ્યા કરો એટલે લગભગ 240 આવતા હશે બરાબર ને પછી ડિજિટ ખસી નાખજો ભૂલ ન થતી હોય તો 2.4 ગુણ્યા 10 ની 4 ઘાત ભૂલ ચૂક લેવી દીધો તો આ તમને મળ્યું વિદ્યુત સ્થિતિમાન તો હવે આપણે બીજું શું ગણવાનું છે મધ્ય બિંદુએ તો કે વિદ્યુત ક્ષેત્ર તો વિદ્યુત ક્ષેત્ર માટે આગળ વધીએ કેસ નંબર 2 એની અંદર બીજો પ્રશ્ન બરાબર ને મધ્ય બિંદુએ વિદ્યુત ક્ષેત્ર હવે વિદ્યુત ક્ષેત્ર તો સદિશ રાશિ છે એટલે તમારે વિચારવું પડશે દિશાનો ખાસ ખ્યાલ રાખવો પડશે તો તમને ખબર છે કે આ ધન વિદ્યુત ભાર છે તો ધન વિદ્યુત ભારને લીધે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી હોય બરાબર ને તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર બહાર જતી દિશામાં છે તો પહેલા વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર કંઈ કામ હશે આને કીધી આપણે E1 બીજો વિદ્યુત ભાર એ ધન છે તો એનું વિદ્યુત ક્ષેત્ર બહાર જતી દિશામાં હશે આમ તો બીજાનું વિદ્યુત ક્ષેત્ર આમ હશે E2 તો એક જ દિશામાં છે કે વિરુદ્ધ દિશામાં તો કે વિરુદ્ધ દિશામાં અને વિરુદ્ધ દિશામાં હોય તો શું કરશો અહીંયા બાદબાકી તો ઓ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શું આવશે EO બરાબર E1 માઇનસ E2 તમે લખી શકો પણ આપણે જવાબ ધન લાવવો હોય તમારે શું કરાય મોટા વિદ્યુત ક્ષેત્રમાંથી નાનું વિદ્યુત ક્ષેત્ર બાદ કરાય હવે પહેલો વિદ્યુત ભાર નાનો છે એટલે એનું વિદ્યુત ક્ષેત્ર અહીં ઓછું હોય છે અને બીજો વિદ્યુત ભાર મોટો છે એટલે એનું વિદ્યુત ક્ષેત્ર વધારે હશે એટલે E2 વધારે હશે અને E1 કેવું હોય ઓછું હોય એટલે આપણે અહીં શું કરશું E2 માઇનસ E1 કરશું E1 માઇનસ E2 કરો તો કોઈ ખોટું નહીં પાડીએ કેવો છેલ્લે જવાબ ઋણ આવશે પછી માનાક લઈ લેવાનું વાર્તા થાય પૂરી ઓકે હાલો આગળ વધીએ તો EO વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું આવે KQ2 અહીં બીજો વિદ્યુત ભાર છે અપોન શું આવશે R2 નો સ્ક્વેર આવી જાય માઇનસ અહીંયા શું આવશે KQ1 અપોન R1 નો સ્ક્વેર બેમાંથી K કોમન કાઢી નાખો તો ફાઇનલી શું થશે કયો EO બરાબર K હાલો કૌંસમાં શું આવશે Q2 અપોન R2 નો સ્ક્વેર માઇનસ Q1 અપોન R1 નો સ્ક્વેર તો હવે કિંમત મૂકતા જઈએ આપણે તો ફાઇનલી શું થાય EO બરાબર K બરાબર કેટલા મૂકશો 9 × 10⁻⁹ હાલો Q2 2.5 માઇક્રો એટલે 10 ની માથે -6 ઘાત અપોન R2 બોલે તો કેટલા છે 15 સેન્ટીમીટર અને મીટરમાં ફેરવો એટલે 0.15 નો વર્ગ થશે માઇનસ Q1 બરાબર કેટલા છે 1.5 ગુણ્યા 10 ની માથે -6 ઘાત અહીંયા 0.15 નો વર્ગ થઈ જશે હાલો અંશમાંથી 10 ની માથે -6 ઘાત કોમન નીકળે છે છેદમાંથી 0.15 નો વર્ગ કોમન નીકળે છે તો EO બરાબર 9 × 10⁹ -6 ઘાત કોમન નીકળી ગઈ છેદમાંથી શું કોમન નીકળે તો કે 0.15 નો વર્ગ તો અહીંયા કેટલા રહેશે 2.5 માઇનસ 1.5 હવે 2.5માંથી 1.5 બાદ કરો એટલે 1 રહી કે નહીં કે નહીં તો અહીંયાથી જશે 1ને ન લખો તો હાલે તો ફાઇનલી શું થાય 9 × 10⁹ માંથી 6 ઘાત બાદ કરો તો 3 ઘાત અહીંયા રહ્યા 1 ના છેદમાં 0.15 નો વર્ગ
ने आ બધાયનો હિસાબ કરો તો મારી ભૂલ ન થાય તો 4 ગુણ્યા 10 ની 5 ઘાત આવશે બરાબર ને ભૂલ સુખ લેવી દેવી હું વારંવાર કહું છું બરાબર તો આ તમને મળી ગયું બીજો પ્રશ્ન સોલ્વ કરીએ બરાબર બીજા પ્રશ્ન અંદર કે કાઉ તમને કીધું છે કે બે વિદ્યુત ભારોને જોડતી રેખાને લંબ એટલે આપડા બે વિદ્યુત ભારો કયા છે તો કે Q1 અને Q2 બરાબર બંને વચ્ચેનું અંતર તમને ખબર છે ટોટલ 30 સેન્ટીમીટર છે તો આ અંતર કેટલું થાય 15 સેન્ટીમીટર આ અંતર કેટલું હશે 15 સેન્ટીમીટર તો બંને વિદ્યુત ભારોને જોડતી રેખાને લંબ અને પછી મધ્યબિંદુમાંથી પસાર થતી હોય એવી રેખા ઉપર આપણે વિદ્યુત ક્ષેત્રને વિદ્યુત સ્થિતિમાન ગણવાના છે પણ કેટલા સેન્ટીમીટર અંતરે તો રકમમાં તમને આપ્યું છે અહીંયા 15 સેન્ટીમીટર નહીં પણ અહીંયા કરેક્શન કરીને 10 સેન્ટીમીટર ધ્યાનમાં લેજો બરાબર ટેક્સ્ટ બુકમાં 10 સેન્ટીમીટર આપ્યું છે તો 10 સેન્ટીમીટર અંતરે તમારે ગણવાનું છે તો આ 10 સેન્ટીમીટર અંતરે આવેલું બિંદુ P ધ્યાનમાં લઈએ આપણે તો P બિંદુ એ પહેલાં મને કહેશો વિદ્યુત સ્થિતિમાન કોને લીધી હોય તો કે Q1 ને લીધી હશે અને Q2 ને લીધી હશે તો આ Q1 અને Q2ના P બિંદુથી અંતર આપણને ખબર હોવા જરૂરી હવે આ અંતર જેટલું હશે એટલું જ અંતર આ હશે તો આ અંતરને હું R1 કહી દઉં ને આ અંતરને હું કીધું R2 કહી દઉં તો R1 અને R2 કઈ રીતે ગણશો તો તમને ખબર પડે છે અહીંયા કાટકોણ ત્રિકોણ બની ગયો જુઓ દેખાય ને એક બાજુ બતાવું એટલે ખબર પડી જશે આ કર્ણ થયો તો કર્ણની લંબાઈ તમારે ગણવી હોય તો તમે અહીં લખી શકો કે અહીં R1 બરાબર શું હશે વર્ગમૂળમાં આ બાજુનો વર્ગ પ્લસ આ બાજુનો વર્ગ થાય તો કે 15નો વર્ગ પ્લસ 10નો વર્ગ તો 15નો વર્ગ કેટલો થશે 225 અને 10નો વર્ગ થશે 100 225 પ્લસ 100 એટલે 325 થશે અને 325નું વર્ગમૂળ કાઢશો એટલે લગભગ 18 સેન્ટીમીટરની આજુબાજુ આવશે બરાબર 18 પોઈન્ટ સમથિંગ આવશે હવે તમને ખબર છે જેટલું R1 હશે એટલું જ R2 હશે એટલે તમે લખી શકો કે R1 બરાબર R2 ઇઝ કેટલું હશે તો કે 18 સેન્ટીમીટર તો હવે R1 અને R2 તો મળી ગયા એટલે તરત વિદ્યુત સ્થિતિમાન મળી જાય તો લ્યો P બિંદુ એ વિદ્યુત સ્થિતિમાન તો વિદ્યુત સ્થિતિમાન VP ઇઝ ઇક્વલ ટુ શું આવે કયો તો કે V1 પ્લસ V2 તો V1 ઇઝ ઇક્વલ ટુ શું આવે કે Q1 અપોન R1 પ્લસ કે Q2 અપોન R2 કે ને કોમન કાઢી નાખો તો શું આવશે Q1 અપોન R1 પ્લસ Q2 અપોન R2 તો કે બરાબર કેટલા મૂકશો 9×10⁻⁹ Q1 કેટલા હશે 1.5 માઇક્રોકુલમ અપોન R1 R1 એટલે Q1નું Pથી સીધે સીધું અંતર કેટલું છે 18 સેન્ટીમીટર અને મીટરમાં ફેરવો એટલે 0.18 આવશે પ્લસ Q2 અપોન R2 તો અહીંયા શું આવશે 1.5×10⁻⁶ સોરી 2.5 આવશે ને Q2ની કિંમત છેદમાં R2 એટલે 0.18 તો હવે તમને આનો હિસાબ કરતા આવડી જશે કે નહીં આમાંથી કોમન શું નીકળશે 9×10⁻⁹ 10⁻⁶ કોમન નીકળે છેદમાં 0.18 કોમન નીકળશે અહીં રહેશે 1.5 અહીં 2.5 એટલે ગુણ્યા તમે કેટલા થઈ જાય 1.5 પ્લસ 2.5 એટલે કેટલા થવાના 4 આ બધાનો હિસાબ કરશો એટલે જવાબ આવશે 2×10⁵ વોલ્ટ સમથિંગ આવશે બરાબર ને ભૂલ સુખ લેવી દેવી તો વિદ્યુત સ્થિતિમાન તો મળી ગયું બરાબર ને હવે જે ખરાખરીનો ખેલ છે ને એ વિદ્યુત ક્ષેત્ર ગણવાનો છે તો પહેલો પ્રશ્ન સોલ્વ થયો આપણને પી બિંદુ એ વિદ્યુત સ્થિતિમાન બરાબર ને આરામથી મળી જશે હવે પી બિંદુ એ આપણે ગણવાનું શું છે વિદ્યુત ક્ષેત્ર તો ઈ કઈ રીતે ગણશું એના તરફ આગળ વધીએ
તો હવે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ગણવા માટે તમને ખબર છે વિદ્યુત ક્ષેત્ર સદિશ રાશિ છે એટલે દિશા ખાસ ધ્યાનમાં લેવી પડશે. તો પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કોને લીધી હશે? તો આ ધનને લીધી હશે. તો આમાંથી ક્ષેત્રરેખાઓ બહાર નીકળતી હશે. તો પહેલાને લીધે વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં હશે, એને હું ઈ વન કહી દઉં. બીજો એ ધન વિદ્યુત ભાર છે અહીંયા, તો બીજાને લીધે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર જતી દિશામાં હશે. પણ આનો સદિશ મોટો હશે, શું કામ ખબર તમને? આ વિદ્યુત ભાર વધારે હશે એટલે એનું વિદ્યુત ક્ષેત્ર થોડુંક વધારે હોય એટલે એનો સદિશ થોડોક મોટો બતાવવાનો, બરાબર? તો હવે મને કહેશો અહીંયા પરિણામી વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હોય? હવે કુલ વિદ્યુત ક્ષેત્ર તમારે જાણવું હોય તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણનો નિયમ એપ્લાય કરવો પડશે. એટલે તમારે શું કરવું પડે? ઈ ટુ ને સમાંતર સદિશ દોર નાખો, એટલે કંઈ કામ આવશે, બરાબર? પછી આ ઈ વન ને સમાંતર સદિશ તમે અહીં દોર નાખો. તો પરિણામી સદિશ ક્યાંથી નીકળવાનો? તો કે બેના પૂંછમાંથી. તો આ આપણું પરિણામી વિદ્યુત ક્ષેત્ર થાય ઈ આર, ને આ બે સદિશ વચ્ચેનો ખૂણાને હું કીધો થીટા. તો હવે અહીંયા તમારે સબાસનો નિયમ એપ્લાય કરવો પડે. તો પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ગણવું હોય તો આપણે સબાસના નિયમની મદદથી ગણી શકશું. અહીંયા સીધો સરવાળો કે બાદબાકી નહીં થાય. જો વિરુદ્ધ દિશામાં હોત તો બાદબાકી થાત, એક જ દિશામાં હોત તો સરવાળો થાત. પણ અહીંયા બંને થીટા ખૂણે છે તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર કઈ રીતે આવે? તો આપણો કોસાઇન નિયમ યાદ છે, સબાસના નિયમ ઉપરથી આપણે કોસાઇન નિયમ મેળવ્યો હતો. તો ઈ આર ઇઝ ઇક્વલ ટુ શું થાય? તો કે ઈ વનનો સ્ક્વેર પ્લસ ઈ ટુનો સ્ક્વેર પ્લસ ટુ ઈ વન ઈ ટુ કોસ થીટા. આ થીટો છે એ કોની વચ્ચેનો ખૂણો હોય? તો કે ઈ વન અને ઈ ટુ વચ્ચેનો ખૂણો હોય. તો આ સોલ્વ કરવા માટે હવે તમારે શું કરવું પડે? પહેલાં ઈ વન ગણવું પડશે, ઈ ટુ ગણવું પડશે અને આ થીટા ગણવો પડે. થીટા એટલે કોની વચ્ચેનો ખૂણો? તો કે ઈ વન અને ઈ ટુ વચ્ચેનો ખૂણો. ઈ વન અને ઈ ટુ વચ્ચેનો ખૂણો કેટલો છે? થીટા. તો પહેલાં ઈ વનનું મૂલ્ય કઈ રીતે ગણશો? તો કે અહીં ઈ વન બરાબર સૂત્ર શું થાય? કે ક્યુ વન અફોન આર વનનો સ્ક્વેર. કે કેટલા મૂકશો? 9×10⁻¹. ક્યુ વન કેટલા મૂકશો? પહેલાં પરનો વિદ્યુત ભાર એટલે કેટલો છે? 1.5×10⁻¹. અફોન આર વન, આર વન એટલે પહેલાંથી પી બિંદુનું અંતર કેટલું છે? કયો 18 સેન્ટીમીટર, એટલે અહીં 0.18² આવી જશે. ગણતરી કરીને ઈ વન મેળવી નાખશો, બરાબર? પછી ઈ ટુ ગણો. તો ઈ ટુ ઇઝ ઇક્વલ ટુ શું થાય? કે ક્યુ ટુ અફોન આર ટુનો સ્ક્વેર. તો કે બરાબર કેટલા મૂકશો? 9×10⁻¹. ક્યુ બરાબર 2.5×10⁻⁶. અફોન આર ટુ એટલે 0.18² થઈ જશે અહીંયા. તો તમને ઈ ટુ મળી જશે. ઈ વન મળી ગયા, ઈ ટુ મળી ગયા. હવે ગણવું શું પડશે? થીટા. એટલે થીટા મેળવવો થોડોક અઘરો પડશે. તો થીટાને કઈ રીતે ગણશો? તો તમને ખબર પડે છે અહીંયા સોકડી પડે, જુઓ. તો આ આખો ખૂણો થીટા હોય તો આ આખો ખૂણો થીટા થાય કે નહીં? તો આટલો કેટલો થાય? થીટા બાય ટુ થાય, ખબર પડે છે કે નહીં? આખો ખૂણો થીટા હોય તો એટલો કેટલો થાય? થીટા બાય ટુ. તો હવે અહીંયા આપણે ટેન વિધેય એપ્લાય કરવાનું છે અહીં આ કાટકોણ ત્રિકોણમાં. તો લખવાનું આકૃતિ પરથી ટેન, અહીં થીટા નથી, શું છે? થીટા બાય ટુ. તો ખૂણો શું થાય? ટેન થીટા બાય ટુ ઇઝિક્વલ ટુ શું થાય? કયો? સામેની બાજુ છેદમાં પાંચેની બાજુ. તો સામેની બાજુ કેટલી છે? 15 ના છેદમાં પાંચેની બાજુ એટલે 10. તો થીટા બાય ટુ ઇઝ ઇક્વલ ટુ શું થાય? કયો? ટેનને આ બાજુ લીધો એટલે ટેન ઇનવર્સ 15 ના છેદમાં 10 એટલે 1.5 આવશે. તો થીટા બાય ટુ ના થીટા બાય ટુ, હવે ટેન ઇનવર્સ 1.5 જોશું ને એટલે લગભગ 56.3 આવે છે, બરાબર? પણ હું અહીં 56 લખું, 56 ડિગ્રી, ને ટુને આ બાજુ લઈ જાઓ તો થીટા ઇઝ ઇક્વલ ટુ શું થાય?
छप्पन गुणिया बे करो तो पचास गुणिया बे एटले सौ अने एक सौ ने बार डिग्री थाय। तो मैं ठीटा की किमत तमने मेळवी दीधी है बराबर। तो हवे आ दाखला में तमे शुं करशो, ई वन की किमत मूकशो अहींया पछी एनो वर्ग करवानो, ई टू की किमत मूको एनो वर्ग करवानो, टू ना टू ई वन की किमत मूकशो, ई टू की किमत मूकशो, ठीटा केटला मूकशो एक सौ ने बार डिग्री। हवे अमुक ने पाछा अहीं लोसा पड़शे कि कोस एक सौ बार कई रीते गणशो, तो कोस एक सौ बार की किमत आ रीते गणी शको। कोस एक सौ बार इजीपल टू तमे आम लखी शको कोस नेव, नेव में केटला उमेरो तो एक सौ बार थाय, तो बावीस डिग्री उमेरो तो नेव प्लस बीस एट एक सौ बार थी गया। हाँ तमने खबर है कि नेव हो तो विधेय बदलाई जाए, कोसन शू थी जाए साइन, पर नेव प्लस थीटा एट बीजू शरण थू, बीजा शरण में कोस विधेय केव हे ऋण एट अँ आई जाए माइनस बीस डिग्री ना बीस डिग्री। एट्ले शूँ करवा हमें साइन बीस डिग्री की किमत जो ते आ रीते सीले आम सादुरूप आम आप दीजिए बराबर ने, एट दाखिल सॉल्व थी जाए। तो आ दाखलो तमारे होमवर्क में गणीने बतावानो छे। तो आ हतुं स्वाध्यायनो चौदमो दाखलो। होमवर्क में इजेक तमने दाखलो आपवानो छुं ने आ दाखलो तमारे आ रीते गणीने आववानो छे। हवे एटलो सुधारो करशुं आपणे अहींया, अहींया लेशुं 2.5 माइक्रोकुलमनो विद्युत भार ने अहीं लईए आपणे 4.5 माइक्रोकुलमनो विद्युत भार। आ बे विद्युत भारो वच्चेनु अंतर छे 40 सेंटीमीटर लेवानु छे। तो बे विद्युत भारो ने जोड़ती रेखा पर ना मध्य बिंदुए तमारे विद्युत क्षेत्र ने विद्युत स्थितिमान गणवानु छे अने आये तमारे जे गणवानु छे ए अंतर लेवानु छे 20 सेंटीमीटर। तो एक दाखलो तो टेक्स्टबुक नो हतो, ते स्वाध्यायनो 14मो दाखलो ने एने आधारित एक आ दाखलो काले होमवर्क में फरजियातपणे तमारे बताड़वानो से।